गुड मॉर्निंग स्टूडेंट्स। चलो अपने तो अंकों चैप्टर ना JEE ना चैप्टर की शुरुआत करिए। एनसीईआरटी ना चैप्टर में अपने शंको विषय घणु बधु भणी गया छे। परवलय शुं छे, उपवलय, अतिवलय, वर्तुळ, बराबर। पण त्यां आपणे जनरली एने प्रमाणित समीकरण विषय ज वातो करी। अहींया थोड़ुं एने विषय डिटेल में चर्चा करशुं। पण सौथी पहेला शंको कोने कहेवाय? मैं तमने घनी बधी वक्त एवं कीधु कि भूमिति में कोईपण वस्तु बने ने तो एनी पाछळ जवाबदार लोकस होय, लोकस बिंदु गण, एवं घनी बधी वक्त मैं तमने कीधु। अने एक्चुअली शंकव कई रीते बन्यो हशे ए पण आपणे एनसीईआरटी ना लेक्चर में डिस्कशन थई गई छे। फरीथी एक वार डिस्कशन करिए कि एक्चुअली सर शंकवनी डेफिनेशन शुं छे, केम के एने समजाव्या वगर तो तमे आगळ वधी पण नहीं सको, बराबर। तो सांभळजो के कोई एक निश्चित बिंदु थी अंतर, कोई एक निश्चित बिंदु थी अंतर अने कोई एक निश्चित रेखा थी लंब अंतर, निश्चित रेखा थी लंब अंतर नो गुणोत्तर, गुणोत्तर एटले रेशियो, गुणोत्तर हमेशा अचल रहे, हमेशा अचल रहे तेवा तमाम बिंदुओना बिंदु गण ने शंकव कहेवाय। शु कहेवाय? शंकव, जेने इंग्लिश में कॉनिक कहेवाय। शंकव एटले कॉनिक, शंकव एटले कॉनिक। जो हूँ स्पेसिफाई नाम पर नहीं आपतो के परवले, उपवले, अतिवले, हम हूँ एम कहू छू के शंकव कहवाय। आ शंकव ने डेफिनेशन शू कीधु? आकृति द्वारा समझिए कि कोई एक आ निश्चित बिंदु छे अने आ कोई एक निश्चित रेखा छे। निश्चित बिंदु थी अंतर एटले के आ अंतर, मानो के आ निश्चित बिंदु एस छे अने एक निश्चित रेखा छे एक्स प्लस बीवाई प्लस सी बराबर जीरो। तो आ निश्चित बिंदु थी अंतर, निश्चित बिंदु थी केवु अंतर, मानो के आने पी नाम आपी दो, पी एक्स वाय। निश्चित बिंदु, आ निश्चित बिंदु थी अंतर अने आ निश्चित रेखा थी लंब अंतर नो गुणोत्तर हमेशा अचल रहे एवा तमाम बिंदुओंथी बनता बिंदु गण ने शंकव कहेवाय। एटले मानो के अहींया एक बिंदु मेळ्यो आ गुणोत्तर ने आ गुणोत्तर, मानो के अहींया एम बिंदु छे तो एस पी बाय पी अमे शोधी लीधु। शू शोधी लीधु? एस पी, एस पी बाय पी एम मैं शोधी लीधु। हवे थोड़ीक वार पछी एक बिंदु मने अहींया मने मळी गयो जेनो पण मैं एस पी बाय पी एम शोधी लीधु। एवी रीते मने थोड़ीक वार पछी एक बिंदु अहींया मळ्यो जेनो मैं एस पी बाय पी एम शोधी लीधु। तो आज एस पी बाय पी एम आ गुणोत्तर दर वक्त जयरे अचल आए ने एवं तमाम बिंदुओं थी, एवं तमाम बिंदुओं ने जरा तुम जोड़ो ने तरह जो वक्र मैं वक्र शू हे शंको। एट एस पी बाय पी एम ना गुणोत्तर हमेशा केव रहना अचल, जयरे शंको बन से तरह। अने आ अचल गुणोत्तर ने हूँ ई वडे दर्शाऊ, को वडे? ई वडे। शू काम? केम के अचल गुणोत्तर ने शंको की उत्केन्द्रता कहवाय। शू कहवाय? उत्केन्द्रता, जेना आधार शंकव अलग अलग भाग पड़े। पण एनी पहला डिस्कशन करी लईए के आ जे निश्चित बिंदु छे त्यारे कोई शंकव बने ने त्यारे आ निश्चित बिंदु ने शंकवनी नाभी कहेवाय, शंकवनी नाभी कहेवाय। त्रण पॉइंट डिस्कस करी लईए। निश्चित बिंदु जे आ एस छे ने शंकवनी नाभी कहेवाय। जे निश्चित रेखा छे, निश्चित रेखा ने शंकवनी नियामिका कहेवाय, नियामिका कहेवाय। एटले जे आ निश्चित रेखा छे ने एने शंकवनी नियामिका कहेवाय। आपणे एनसीईआरटी नी बुक में जे चेप्टर छे एमां तमने हवे थोड़ी खबर छे, प्रमाणित स्वरूप भणी गया छे एटले के दरेक शंकोमां नाभी अने नियामिका तो होय, केम के एना द्वारा तो शंकवनुं जनरेशन थयुं हशे, शंकव जनरेट एना द्वारा थयो हशे। अने आ जे निश्चित गुणोत्तर छे, निश्चित गुणोत्तर एटले के अचल गुणोत्तर, निश्चित लखवा करता आपणे जे भणा छे लखी दईए के अचल गुणोत्तर ने शंकवनी उत्केन्द्रता कहेवाय। शू कहेवाय? उत्केन्द्रता कहेवाय।
આ જે અચળ ગુણોત્તર રહેશે ને દર વખતે એને શંકાઓની ઉત્કેન્દ્રતા કહેવાય. નાભી એટલે ફોકસ, નિયામિકા એટલે ઇંગ્લિશમાં ડાયરેક્ટ્રિક્સ, અને ઉત્કેન્દ્રતા એટલે એસેન્ટ્રિસિટી, એટલે એને ઈ વડે દર્શાવવામાં આવે. ખ્યાલ આવે છે તમને? હવે આ ઈ ના આધારે શંકાઓના અલગ અલગ ભાગ પડે. જો આ ઈ નું મૂલ્ય એક્ઝેક્ટ 1 હોય તો શંકાઓ પરવલય દર્શાવે. શું દર્શાવે? પરવલય દર્શાવે. જો આ ઈ નું મૂલ્ય 1 કરતા નાનું હોય તો શંકાઓ ઉપવલય દર્શાવે. જો આ ઈ નું મૂલ્ય 1 કરતા મોટું હોય તો શંકાઓ અતિવલય દર્શાવે. આ ત્રણેય તમે ભણી ગયા છો ટેક્સ્ટ બુકમાં પ્રમાણિત સ્વરૂપમાં, તેની ડિટેલમાં ચર્ચા આપણે અહીંયા કરશું. અને આ ઈ જો એક્ઝેક્ટ રૂટ 2 હોય, એક્ઝેક્ટ રૂટ 2 હોય શંકાઓ માટે, તમે જયારે ઈ નું મૂલ્ય શોધવા બેસશો કેવી રીતે આપણે આગળ જોવાના છીએ, અને રૂટ 2 મળે તો એ શંકાઓ લંબાતી વલય દર્શાવે. શંકાઓ શું દર્શાવે? લંબાતી વલય દર્શાવે. પરવલય ને ઇંગ્લિશમાં શું કહેવાય? પેરાબોલા. ખબર છે ને? ઉપવલય ને શું કહેવાય? હાયપરબોલા, સોરી ઇલિપ્સ. ઉપવલય ને શું કહેવાય? ઇલિપ્સ. અતિવલય ને શું કહેવાય? હાયપરબોલા. અને લંબાતી વલય ને કહેવાય રેક્ટેન્ગ્યુલર હાયપરબોલા. રેક્ટેન્ગ્યુલર હાયપરબોલા. એટલે સૌથી પહેલા આ શંકાઓની વ્યાખ્યા છે, એ વ્યાખ્યામાં એક અચળ ગુણોત્તર નો ઉલ્લેખ છે. એ અચળ ગુણોત્તર ને ઈ કહેવાય. ઈ એટલે સેન્ટ્રિસિટી, ઉત્કેન્દ્રતા. ના આધારે શંકાઓના આ અલગ અલગ પ્રકાર પડે. ઠીક છે, હવે સાંભળજો. હવે તમને મેં હમણાં જ અહીંયા કીધું કે આ શંકાઓની નાભી છે અને આ શંકાઓની શું છે? નિયામિકા છે. તો થોડીક વાર માટે હું એવું માની લઉં કે શંકાઓ જે છે એની નાભીને હું આલ્ફા કોમા બીટા અથવા એચ કોમા કે લઈ લો. બરાબર, શંકાઓની નાભીને શું લઈ લો? એચ કોમા કે લઈ લો. આ નિયામિકાનું સમીકરણ તો છે જ, અને જે આ બિંદુ છે, આ ચલિત બિંદુ જે અહીંયા ફર ફર કર્યા કરશે ને, ફર્યા કરશે, એ ચલિત બિંદુને હું પી એક્સ વાય કહી દઉં. તો વ્યાખ્યા પ્રમાણે, વ્યાખ્યા મુજબ, વ્યાખ્યા શું છે શંકાઓની? કે એસપી ઇઝ ઇક્વલ ટુ ઈપીએમ. આ શંકાઓની વ્યાખ્યા છે, એસપી ઇઝ ઇક્વલ ટુ ઈપીએમ છે ને. તો તમારે એસપી સાંભળજો, એસપી શોધવું હોય તો શું કરવું પડે? અંડર રૂટ આ બંને વચ્ચેનો અંતર, બંને વચ્ચેનો અંતર થાય x માઇનસ h નો હોલ સ્ક્વેર વત્તા y માઇનસ k નો હોલ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ e. e તો અચળ છે એટલે એ કોઈ સંખ્યા જશે. અને pm, pm એટલે શું? આ p બિંદુથી આ રેખા સુધીનો લંબ અંતર. તમને ખબર ને લંબ અંતર કેવી રીતે મેળવ? બિંદુથી રેખાનો લંબ અંતર એટલે આ બિંદુ આની અંદર મૂકી દેવાનું હોય. મૂકો તો શું થશે? ax પ્લસ by વત્તા c ના છેદમાં અંડર રૂટ a સ્ક્વેર પ્લસ b સ્ક્વેર. આ પણ એક અચળ હશે. હવે બંને બાજુ સ્ક્વેર કરો, તમે બંને બાજુ જો વર્ગ કરશો એટલે આ વર્ગમૂળ દૂર થશે, આનો વર્ગ થશે. આ બાજુનો વર્ગમૂળ દૂર થાય અને આનો વર્ગ થાય ને. બરાબર, તો સાંભળજો, જેવો તમે બંને બાજુ વર્ગ કરશો ને એટલે આ બાજુ વર્ગમૂળ દૂર થાય એટલે અહીંયા આવી જાય x માઇનસ h નો હોલ સ્ક્વેર વત્તા y માઇનસ k નો હોલ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ અહીંયા ઈ સ્ક્વેર ના છેદમાં એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર. આ એક કોઈ અચળ સંખ્યા હશે. અને આ બાજુ શું થશે સર? આ બાજુ થશે એક્સ વત્તા બીવાય વત્તા સી નો હોલ સ્ક્વેર. હવે આને હું સોલ્વ નથી કરતો, પણ આને હું જ્યારે પણ સોલ્વ કરીશ, અત્યારે મારી પાસે એ બી સી ને એચ કે ને એવું બધું કોન્સ્ટન્ટ છે, મતલબ અનનોન ક્વોન્ટિટી છે. કોન્સ્ટન્ટ નહીં પણ અનનોન ક્વોન્ટિટી છે. જો રકમ આપેલી હશે તો આ બધાના મૂલ્યો મને ખબર હશે. બરાબર, તો હું ત્યારે એને સોલ્વ કરીશ. પણ મને એટલી ખબર છે કે જ્યારે પણ હું આને સોલ્વ કરીશ ને તો મને એક શંકાઓનું વ્યાપક સ્વરૂપનું સમીકરણ મળશે, જેમાં સાંભળો એક એક્સ સ્ક્વેર વાળું પદ હશે, એક વાય સ્ક્વેર વાળું પદ હશે, એક એક્સ વાય વાળું પદ હશે, એક એક્સ વાળું પદ હશે, એક વાય વાળું પદ હશે, એક અચળ હશે. જો એક્સ સ્ક્વેર વાળું પદ અહીંયા હશે,
બંનેમાં એને ભેગા કરશો એટલે એનો કઈક અચળાંક આવશે જેને હું એ નામ આપું છું. વાય સ્ક્વેર વાળું પદ હશે એને હું બી નામ આપું છું એના અચળાંક. એક્સ વાય વાળું પદ હશે એને ટુ એચ એક્સ વાય કહી દો બરાબર, અને ટુ જી કહી દો અને ટુ એફ વાય કહી દો અને આ પ્લસ સી ઇઝ ઇક્વલ ટુ ઝીરો બરાબર. આ છે શંકુનું વ્યાપક સ્વરૂપનું સમીકરણ છે. શું છે? શંકુનું વ્યાપક સ્વરૂપનું સમીકરણ. એક મિનિટ. ઓકે, આ છે શંકુનું વ્યાપક સ્વરૂપનું સમીકરણ છે. હવે સર આ શંકુનું વ્યાપક સ્વરૂપનું સમીકરણ છે તો મને કેમ ખબર પડશે કે આ પરવલયનું સમીકરણ છે, ઉપવલયનું સમીકરણ છે, અતિવલય છે કે લંબાતી વલય છે? તો એના માટે તમને જ્યારે પણ આ સમીકરણ આપે ને તો સૌથી પહેલા તમારે ડી શોધી લેવાનો. ડી ડી એકચ્યુઅલી બધી બુકમાં છે ને એને ડેલ્ટાના નામથી ઓળખે છે. ડેલ્ટા શું સર? ડેલ્ટા એટલે નિશ્ચાયક. નિશ્ચાયકની અંદર એ એચ જી એચ બી એફ અને જી એફ સી. હવે સર આ બધા ક્યાંથી મળશે? તો આ રકમ આપીએ છીએ એમાંથી એ આરામથી મળી જાય, બી આરામથી મળી જાય, એચ આરામથી મળી જશે, જી મળી જાય, એફ મળી જાય અને સી મળી જાય. અને આ નિશ્ચાયક કેવી રીતે યાદ રાખવો એની ટ્રીક મેં તમને શીખવાડી છે ને. અત્યારે હું ડિસ્કશન નથી કરતો પણ કેવી રીતે યાદ રાખવું એ લગભગ બધાને ખબર છે, જે મેં તમને કીધું ને મનમાં મનમાં બોલજો બધા. રાઈટ, મારા ખ્યાલથી લગભગ આ જેવો લેખો એટલે તમારા મનમાં એ બધું આવી ગયું હશે કે સર આ નિશ્ચાયક બાબતે આપણને કીધું છે કે આવી રીતે આને યાદ રાખવું. તો સૌથી પહેલા તમને કોઈ શંકુનું સમીકરણ આપે ને તો તમારે ડેલ્ટા શોધી લેવાનું. એ ડેલ્ટાના આધારે, એ ડેલ્ટાના આધારે શંકુઓના અલગ અલગ સ્વરૂપ ઓળખાય. કેવી રીતે તો કહું તમને જરા જુઓ. હવે તમે જ્યારે પણ નિશ્ચયક ડેલ્ટા મેળવશો તો ડેલ્ટાના બે જવાબ આવશે સર. કાં તો એ ઇક્વલ ટુ ઝીરો હશે, ડેલ્ટા ઇક્વલ ટુ ઝીરો હશે, અને કાં તો ડેલ્ટા નોટ ઇક્વલ ટુ. હવે જો ડેલ્ટા ઇક્વલ ટુ ઝીરો હોય અને સાથે એચ સ્ક્વેર માઇનસ એ બી, એચ સ્ક્વેર માઇનસ એ બી ઇઝ ગ્રેટર ધેન ઝીરો. ડેલ્ટા તો શોધવાનો જ પણ સાથે એચ સ્ક્વેર માઇનસ એ બી પણ શોધવાનો, એ પણ આમાંથી જ મળવાનું છે. એચ અને એ અને બી આ બંને હોય તો જે શંકુ છે એ રેખાઓની જોડ દર્શાવે. અને આ રેખાઓની જોડ વિશે આપણે આખું ચેપ્ટર ભણી ગયા છે. તમને યાદ હોય તો આ રેખાઓની જોડનું વ્યાપક સ્વરૂપનું સમીકરણ છે. અને એ સમય જ મેં તમને કીધું હતું કે આ ડેલ્ટા શોધી લેવાનો. ડેલ્ટા જો નોટ ઇક્વલ ટુ, સોરી, ડેલ્ટા ઇક્વલ ટુ ઝીરો નીકળે તો આ રેખાની જોડ દર્શાવે બરાબર. ડેલ્ટા ઇક્વલ ટુ ઝીરો નીકળે તો આ રેખાઓની જોડ દર્શાવે. સર ડેલ્ટા નોટ ઇક્વલ ટુ ઝીરો નીકળે તો, જો ડેલ્ટા એ નોટ ઇક્વલ ટુ ઝીરો નીકળે તો એચ સ્ક્વેર માઇનસ એ બી શોધવાનો. આ એચ સ્ક્વેર માઇનસ એ બી જો ઇક્વલ ટુ ઝીરો નીકળે તો આ પરવલય દર્શાવતું. જો આ એચ સ્ક્વેર માઇનસ એ બી નો જવાબ ઋણ નીકળે, ઋણ, તો આ ઉપવલય દર્શાવતો છે. જો આ એચ સ્ક્વેર માઇનસ એ બી નો જવાબ ધન નીકળે તો અતિવલય દર્શાવતો છે. અને જો આ એચ સ્ક્વેર માઇનસ એ બી નો જવાબ ધન નીકળે અને સાથે સાથે એ વત્તા બી ઇક્વલ ટુ ઝીરો થઈ જાય, આ શરત અને આ શરત ત્રણેય શરતનો પાલન થાય તો આ લંબાતી વલય દર્શાવે. જો યાદ બહુ બધું રાખવાનું, ભૂમિતિ આવે ને ભૂમિતિ એટલે યાદ રાખવાની આપણી ક્ષમતાને થોડીક વધારી લેવાની. કેમ કે આ બધા યાદ હશે તો તમને ક્વેશ્ચન સોલ્વ કરીને નીચેનું પરિણામ શું આવે છે લખતા આવડે. જો યાદ જ ન હોય તો પછી કદાચ આખો ક્વેશ્ચન સોલ્વ થઈ જાય, આ પરિણામ આવી પણ જાય પણ એ શું દર્શાવે છે એ જ ન ખબર હોય તો તકલીફ થાય ને. એકાદ એક્ઝામ્પલ લઈએ એટલે તમને વધારે આઈડિયા આવે. સાંભળજો, જો અહીંયા એક એક્ઝામ્પલ આપેલો છે, 13x² માઇનસ 18xy પ્લસ 37y² વત્તા 2x પ્લસ 14y માઇનસ 2 બરાબર 0. જો આ વર્તુળ તો નથી, એટલી તો મને ખબર પડી જ ગઈ કે આ વર્તુળ નથી. ક્વેશ્ચન એવો છે કે ખાલી જગ્યા દર્શાવે છે. નીચે ચાર ઓપ્શન હોય, ચાલો વર્તુળ, પરવલય, ઉપવલય, અતિવલય. વર્તુળ તો નથી જ કેમ સર? એમાં એક્ષય વાળું પદ છે. વર્તુળમાં કોઈ દિવસ એક્ષય વાળું પદ હોય એટલે આ વર્તુળ તો નથી. હવે વર્તુળ નથી તો બીજા બધામાંથી એક હશે. એના માટે સૌથી પહેલા ડેલ્ટા શોધી લઈએ. ડેલ્ટા શોધવા માટે એની વેલ્યુ તો ઉપરથી 13 મળે છે, આની સાથે સરખા હોય એ બરાબર 13. પછી
2H बराबर -18 तो H बराबर -9 बराबर પછી 37 y સ્ક્વેર એટલે b બરાબર 37 પછી આનો સહગુણક હોય 2g 2g બરાબર 2 તો g બરાબર 1 2f બરાબર 14 તો f બરાબર 7 અને c બરાબર -2 જોયું તમે બધું મળી ગયું એક વખત ડેલ્ટા શોધી લો ડેલ્ટા એટલે શું સર ahg સાંભળજો ahg અને જો આ સંમિત શ્રેણિક તો નિશ્ચયિત છે આમ જોવા જઈએ તો આ સંમિત શ્રેણિક છે જો ahg ahg હવે તમને બધાને ખ્યાલ આવી જ ગયો છે સંમિત શ્રેણી HBF HBF GFC GFC આ 12મા ધોરણનો કોન્સેપ્ટ છે સંમિત શ્રેણી 12મામાં આવશે AHG AHG અને અહીંયા AHG બરાબર ને આ G ને થોડો કામ ડિફરન્સ કરી લઈએ એટલે આ 9 ને G સરખા ન લાગે આ 9 બરાબર આ 9 પછી HBF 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 B ક્યાં જ આરે B 37 F ક્યાં છે 7 અને GFC GFC બરાબર ને અહીંયા 7 આવશે અને C કેટલો -2 આને સોલ્વ કરો આને સોલ્વ કરો તો 13 13 સાથે શું આવશે 37 ગુણ્યા -2 તો 74 -74 સૂત્રનો માઇનસ અને આ 7 ગુણ્યા 7 છે ને યસ 49 રાઈટ પછી માઇનસ માઇનસ પ્લસ 9 9 ની સાથે 9 દુને પ્લસ 18 સૂત્રનો માઇનસ ને 7 એકા 7 પછી પ્લસ 1 1 ની સાથે 9 સત્તા 63 પણ કેવા માઇનસ 63 અને આ માઇનસ 37 તો સાંભળજો આ કેટલા થશે આ 13 ની બાજુમાં 7 ને 4 11 એટલે 110 110 ના 119 ને 4 123 -123 18 માંથી 7 જાય તો કેટલા 18 માંથી 7 જાય તો 11 11 વત્તા 9 એટલે 9 સોરી 11 ગુણ્યા 9 એટલે 99 અને આ કેટલા થશે 339 ને આ -100 રાઈટ હવે જે કંઈ છે ને આ ઇઝ નોટ ઇક્વલ ટુ 0 છે એટલી મને ખબર પડી મારે આના આન્સરથી કોઈ લેવા દેવા નથી આ 0 તો નહીં જ આવે બરાબર મારે ખાલી એ જ નક્કી કરવાનું છે કે ડેલ્ટા 0 છે કે નોટ ઇક્વલ ટુ 0 છે બરાબર નોટ ઇક્વલ ટુ 0 છે નો મતલબ આ એક ઓપ્શન કેન્સલ થઈ ગયો હવે નોટ ઇક્વલ ટુ 0 છે તો આપણે શું મેળવશું h સ્ક્વેર માઇનસ ab h સ્ક્વેર કેટલું સર h સ્ક્વેર એટલે 81 માઇનસ a કેટલું a 13 અને b એટલે કેટલું 37 બરાબર b એટલે મારા ખ્યાલથી 37 યસ તો 13 અને 37 નો ગુણાકાર 81 કરતા તો મોટો જવાનો છે એટલે આ ઋણ હશે તો અહીંયાથી ખબર પડી કે સર ડેલ્ટા ઇઝ નોટ ઇક્વલ ટુ 0 છે અને h સ્ક્વેર માઇનસ ab છે લેસ ધેન 0 છે એનો મતલબ કે આ જે કઈ સમીકરણ છે ને એ ઉપલયનું સમીકરણ છે કેમ કે આ શરતનો પાલન થાય છે ખ્યાલ આવે છે તો શંકોના પાર્ટ પાડતા પહેલા તો શંકો ઓળખતા આવડવું જોઈએ વ્યાપક સ્વરૂપનું જો તમને સમીકરણ આપી દીધું હોય ને તો તમને શંકો ઓળખતા આવડતું જોઈએ આમાં બીજો પ્રશ્ન છે જો આમાં નામ લોકો એવું કહે છે કે અંડર રૂટ એક્સ પ્લસ અંડર રૂટ બી વાય ઇઝ ઇક્વલ ટુ 1 એ ખાલી જગ્યા દર્શાવે ખાલી જગ્યા દર્શાવે હવે તરત પ્રશ્ન એવો થાય સર આ દાખલામાં જે રકમ છે એને અને વ્યાપક સ્વરૂપના સમીકરણને કોઈ લેવા દેવા નથી કેમ કે પેલામાં તો એક્સ સ્ક્વેર વાળું પદ એક્સ વાય વાળું પદ વાય સ્ક્વેર વાળું પદ ઘણા બધા પદ અને આમાં તો રૂટ દેખાય છે પેલા રૂટ હટાવવાની ટ્રાય કરવી પડે બધું બેઠે બેઠું તો નહીં જ આપે રૂટ હટાવવા માટે શું કરશો બંને બાજુ વર્ક કરો બંને બાજુ વર્ક કરો એટલે આ એક્સ થશે વચ્ચેનું પદ આવશે 2 અંડર રૂટ એ એક્સ બી વાય આ પદ આવશે બી વાય ઇઝ ઇક્વલ ટુ 1 હજી રૂટ છે અંદર તો રૂટ હટાવવા માટે આ એક્સ અને બી વાય ને આ બાજુ લઈ જાઓ હવે બંને બાજુ વર્ક કરો એટલે આ થશે 4 એ બી એક્સ વાય આ શું થશે તમને ખબર ને એ પ્લસ બી પ્લસ સી નો હોલ સ્ક્વેર કરો એટલે એ સ્ક્વેર વત્તા બી સ્ક્વેર વત્તા સી સ્ક્વેર પછી 2 એ બી આ બંને નો ગુણાકાર બે સાથે એટલે માઇનસ 2 એ એક્સ પછી આ બંને નો ગુણાકાર બે સાથે એટલે માઇનસ માઇનસ પ્લસ શું આવશે 2 એ બી એક્સ વાય 2 એ બી એક્સ વાય અને પછી છેલ્લા બે નો ગુણાકાર માઇનસ 2 બી વાય પેલા છેલ્લા નો ગુણાકાર
તો વ્યવસ્થિત જો હું ગોઠવું તો એ સ્ક્વેર એક્સ સ્ક્વેર પહેલું પદ રાખું પ્લસ બી સ્ક્વેર વાય સ્ક્વેર બીજું પદ રાખું, પછી આ બાજુ ટુ એ બી એક્સ વાય, આ બાજુ ફોર એ બી એક્સ વાય, અને આમ લઈ જાવ એટલે માઇનસ ટુ એ બી એક્સ વાય વધે. પછી છે માઇનસ ટુ એ એક્સ માઇનસ ટુ બી વાય અને પ્લસ વન ઇઝ ઇક્વલ ટુ ઝીરો. આ સમીકરણ ને વ્યાપક સમીકરણ સાથે સરખાવતા, વ્યાપક સમીકરણ સાથે, વ્યાપક સમીકરણ શું છે, હું કેપિટલ લઈ લઉં એટલે અલગ પડી જાય બધું, કેપિટલ એ એક્સ સ્ક્વેર બી વાય સ્ક્વેર ટુ એચ એક્સ વાય પ્લસ ટુ જી એક્સ, જી તો વાંધો નહીં સ્મોલ હોય તો ટુ જી એક્સ પ્લસ ટુ એફ વાય વત્તા સી બરાબર ઝીરો, રાઈટ. એચ પણ સ્મોલ હોય તો વાંધો નહીં, ખાલી એ અને બી અલગ લઈ લીધા. તો કેપિટલ એ બરાબર શું થઈ જશે, એ સ્ક્વેર, કેપિટલ બી બરાબર શું થઈ જશે, બી સ્ક્વેર, એચ બરાબર ટુ એચ બરાબર માઇનસ ટુ એ બી તો એચ બરાબર માઇનસ એ બી, ટુ જી બરાબર માઇનસ ટુ એ તો જી બરાબર માઇનસ એ, એફ બરાબર માઇનસ બી અને સી બરાબર વન. હવે સર ડેલ્ટા શોધી લો પહેલા, તો ડેલ્ટા એટલે એ એચ જી બરાબર ને, એ એચ જી એટલે એ એચ જી અને એચ પાછું ઊભું આવશે, અથવા આપણે એમ યાદ રાખીએ ને એ એચ જી પછી એચ બી એફ, એચ બી એફ અને જી એફ સી, જી એફ સી, રાઈટ. આને સોલ્વ કરી લઈએ, આને સોલ્વ કરો તો સાંભળો એ સ્ક્વેર સાથે શું આવશે, બી સ્ક્વેર સૂત્રનું માઇનસ અને આ બેનો ગુણાકાર બી સ્ક્વેર એટલે આ તો કેન્સલ જ થઈ જવાનું, પછી આ માઇનસ ને આની નિશાની માઇનસ એટલે પ્લસ એ બી, પ્લસ એ બી સાથે આ બેનો ગુણાકાર માઇનસ એ બી સૂત્રનું માઇનસ અને આ બેનો ગુણાકાર પ્લસ એ બી, પછી આ માઇનસ એ, માઇનસ એ સાથે આ બેનો ગુણાકાર પ્લસ એ બી સ્ક્વેર સૂત્રનું માઇનસ અને આ માઇનસ એ બી સ્ક્વેર એટલે માઇનસ માઇનસ પ્લસ એ બી સ્ક્વેર, કરેક્ટ. આ તો ઝીરો થઈ ગયું, આ કેટલા થયા માઇનસ ટુ એ બી, માઇનસ ટુ એ બી અને એ બી એટલે માઇનસ ટુ એ સ્ક્વેર બી સ્ક્વેર, પછી આ એ બી સ્ક્વેર એટલે ટુ એ બી સ્ક્વેર, ટુ એ બી સ્ક્વેર નો એ જોડે ગુણાકાર એટલે ટુ એ સ્ક્વેર બી સ્ક્વેર, આ થઈ ગયો માઇનસ ફોર એ સ્ક્વેર બી સ્ક્વેર અને આ વિચ ઇઝ નોટ ઇક્વલ ટુ ઝીરો, કારણ એ અને બી ઇઝ નોટ ઇક્વલ ટુ ઝીરો. વિચારો એ અને બી ઇક્વલ ટુ ઝીરો હોય ને તો રકમ જ, સાંભળો રકમનું જ સમાધાન ન થાય, કેમ કે આ બંને ઝીરો થઈ જશે. જો આ બંને ઝીરો થાય તો એનો આન્સર વન તો નહીં જ આવે, એનો મતલબ એ અને બી ઝીરો તો નહીં જ હોય, એ અને બી ઝીરો નહીં હોય બરાબર, એ અને બી સમાન હશે એ ખબર નથી પણ ઝીરો તો નહીં જ હોય, એનો મતલબ આ પણ ઝીરો નહીં હોય. ડેલ્ટા નોટ ઇક્વલ ટુ ઝીરો હોય એટલે આ એક ઓપ્શન તો નીકળી ગયો. હવે આપણે શોધવાનું શું રહ્યું, એચ સ્ક્વેર અને એ બી, એચ સ્ક્વેર અને એ બી, તો સાંભળજો શોધી લઈએ એચ સ્ક્વેર માઇનસ એ બી કેટલો છે, એચ સ્ક્વેર એટલે એ સ્ક્વેર બી સ્ક્વેર, એ એટલે કેટલો એ સ્ક્વેર અને બી એટલે બી સ્ક્વેર, એ સ્ક્વેર બી સ્ક્વેર, આ તો ઝીરો આવી ગયું છે. તો અહીં ડેલ્ટા ઇઝ નોટ ઇક્વલ ટુ ઝીરો અને એચ સ્ક્વેર માઇનસ એ બી ઇક્વલ ટુ ઝીરો, એનો મતલબ કે આ પેરાબોલા હશે એટલે કે પરવલય હશે. ખ્યાલ આવે છે તમને? તો તમને જો યાદ હોય ને તમે આરામથી કામ કરી શકો કે ડેલ્ટા શોધો એનો આન્સર ઇક્વલ ટુ ઝીરો કે નોટ ઇક્વલ ટુ ઝીરો, એક્ઝેક્ટ કેટલો આવે એના જ આપણે કોઈ લેવા દેવા, પછી એચ સ્ક્વેર માઇનસ એ બી શોધો ધન ઋણ કે ઝીરો બરાબર, ધન ઋણ કે ઝીરો એના ઉપર પરવલય ઉપલય કે અતિવલય. એક ક્વેશ્ચન હું તમને હોમવર્કમાં આપી દઉં એટલે તમે જાતે કરવાની ટ્રાય કરજો. નેક્સ્ટ ક્વેશ્ચન છે લેમડાની કઈ કિંમત માટે, લેમડાની કઈ કિંમત માટે સાંકળ 2xy વત્તા 4x માઇનસ 6y વત્તા લેમડા બરાબર 0 રેખાઓની જોડ દર્શાવે, અને જો લેમડા બરાબર 17 તો સમીકરણ શું દર્શાવે. બે ક્વેશ્ચન છે, પહેલા ક્વેશ્ચનનો આન્સર લેમડા બરાબર માઇનસ 12 છે અને બીજા ક્વેશ્ચનનો આન્સર અતિવલય છે, હાઇપરબોલા બરાબર. આ ક્વેશ્ચન તમારે ટ્રાય કરવાની છે એટલે એક પ્રેક્ટિસ પણ થઈ જશે. આ એક સમીકરણ છે સાંકળનું, એને વ્યાપક સ્વરૂપના સમીકરણ સાથે સરખાવ એટલે તમને એ બી એચ જી એફ અને સી મળશે. ફરીથી એ જ કામ કરો, ડેલ્ટા શોધો,
રેખાઓની જોડ એટલે સ્વાભાવિક છે ડેલ્ટા ઇક્વલ ટુ ઝીરો એ લેશો એટલે આરામથી લેમડાની કિંમત મળી જશે. હવે એ લોકો એવું કહે છે જો લેમડા બરાબર 17 હોય તો સમીકરણ શું દર્શાવશે, આપણે 17 મૂકીને જોઈ લેવાનું, રાઈટ? એટલું લખો એટલે આગળ. તો નેક્સ્ટ ટોપિક છે શાંકોનું કેન્દ્ર કેવી રીતે શોધી શકાય. જેટલા પણ શાંકવ છે એનું કેન્દ્ર કેવી શોધવું હોય તો કેવી રીતે શોધી શકાય. જરૂરી નથી કે દરેક શાંકવનો કેન્દ્ર હોય, પરવલય જે શાંકવ છે એમાં કેન્દ્ર હોય જ નહીં, અતિવલય છે, ઉપવલય છે, ત્યાં કેન્દ્ર હોય તો જોઈએ કેવી રીતે મળે. હવે આપણી પાસે શાંકવનું વ્યાપક સ્વરૂપનું સમીકરણ કંઈક આ પ્રકારનું છે. તો શાંકવનું કેન્દ્ર શોધવાની રીત શું છે તો જોઈ લે. રીત એવું છે કે સૌથી પહેલા શાંકવના વ્યાપક સમીકરણમાં એક્સ ને અચળ રાખીને વાયની સાપેક્ષે વિકલન કરો બરાબર. અને બીજું છે વાયને અચળ રાખી એક્સ ની સાપેક્ષે વિકલન કરો. આવું કરવાથી જે બે સમીકરણો મળે સમીકરણો જે બે સમીકરણો મળે તેને લોકની રીતે ઉકેલતા શાંકવનું કેન્દ્ર મળે. તમને યાદ હોય તો આપણે જયારે રેખાઓની જોડ ભણી ગયા હતા, રેખાઓની જોડ ચેપ્ટર નો JEE જયારે ભણતા હતા ત્યારે આપણે આ જ સમીકરણમાં આ રીતનો ઉપયોગ કર્યો હતો ત્યારે શું મળ્યું હતું, એ બે રેખાઓનો છેદ બિંદુ મળતો હતો. કેમ કે રેખાઓની જોડમાં કેન્દ્ર ન હોય અને એ છેદ બિંદુને કેન્દ્ર ગણો તો એ તમારી ઈચ્છા, રાઈટ? રેખાઓની જોડ દર્શાવતું હોય અને તમે જો આ મેથડ નો યુઝ કરો તો શું મળે, એ બે રેખાઓનો છેદ બિંદુ મળે. પરંતુ જો આ શાંકવ દર્શાવતો અને તમે આ રીતનો ઉપયોગ કરો તો તમને શું મળશે, તો તમને શાંકવનું કેન્દ્ર મળે, રાઈટ? જોઈ લઈએ એકાદ એક્ઝામ્પલ, તમને વધારે આઈડિયા આવે. જો સાંભળો, 14x² - 4xy - 11y² - 44x - 58y + 71 = 0 નું કેન્દ્ર ખાલી જગ્યા. આન્સર શું છે, 2.3. ઓકે, આનો આન્સર છે 2.3, લખી નાખીએ. હવે પેલા તો આ શું દર્શાવે ને તમે તમારી જાતે કરજો, આ શું દર્શાવે એ આગળના ટોપિક ની મદદથી તમે જાતે કરજો એટલે પ્રેક્ટિસ પણ થઈ જાય. પણ એક આન્સર અહીંયા 2.3 લખ્યો છે ને એનો મતલબ હું શ્યોરિટી સાથે કહી શકું કે આ પરવલય તો નહીં જ. કેમ, તમને ખબર પરવલય નું કેન્દ્ર હોય જ, પરવલયમાં કેન્દ્ર હોય ને એટલે આ પરવલય તો નહીં જ હોય, કેમ કે અહીંયા આન્સર દર્શાવેલો છે એટલા માટે. તો માનો કે આવો ક્વેશ્ચન પૂછ્યો હોય, નીચે 4 ઓપ્શન હોય એમાં એવું એક પણ ઓપ્શન ન હોય તો અસ્તિત્વ નથી, એનો મતલબ કે પરવલય તો નહીં જ હોય, રાઈટ? ઓકે, નેક્સ્ટ સાંભળજો. શું કરવાનું, સૌથી પહેલા એક્સ ને અચળ રાખીને વાય ની સાપેક્ષે વિકલન કરવાનું. થોડીક વાર માટે એવું રાખો કે વાય ની સાપેક્ષે વિકલન કરતા, વાય ની સાપેક્ષે વિકલન કરો તો એક્સ ને અચળ ગણવાનું. આ પાર્શિયલ ડિફરન્શિએશન કહેવાય, ખબર ને, આંશિક વિકલન, રાઈટ? પાર્શિયલ ડિફરન્શિએશન જેને તમે માની લો કે આ આખું એફ હોય તો તમે આને ડેલ્ટા એફ બાય ડેલ્ટા વાય વડે દર્શાવો, ફિઝિક્સ પાર્શિયલ ડિફરન્શિએશન. પણ એવું બધું કઈ આપણે જરૂર છે, સંકેતો ખાલી તમારી સમજ માટે, પણ કઈ જરૂરિયાત છે ને. એક્સ અચળ છે એટલે આ ઝીરો, એનું વિકલન ઝીરો. અહીંયા -4xy નું વિકલન થશે -4x, 11y² નું વિકલન થશે 11 × 22y, 44x નું વિકલન 0, -58y નું વિકલન થશે -58y² અને 71 નું વિકલન 0. તો તમે આનો સાદરૂપ આપશો તો -2 કોમન નીકળી જાય એટલે 2x - 11y + કેટલા થશે, 29, રાઈટ? થાય ને એટલા. તો આ સમીકરણ નંબર 1. હવે સિમિલરલી એક કામ કરો, વાય ને અચળ રાખીને એક્સ ની સાપેક્ષે વિકલન કરો.
એક્સ ની સાપેક્ષે વિકલન કરશો તમે એટલે આપેલું આવશે 14 × 28 એક્સ, આ થશે -4y, એક્સ નું વિકલન 1, વાય અચળ છે એટલે 4y આખું અચળ ગણવાનું, 11y² નું વિકલન 0, -44x નું વિકલન -44, 58y નું 0, 71 નું 0, આમાંથી કઈ કોમન નીકળે સર? હા, 4 કોમન નીકળે એટલે 7 × 28 અહીંયા વાય અને 11 × 44 એટલે સમીકરણ નંબર 2. બરાબર ને? હવે આ બેને લોપની રીતે સોલ્વ કરવું હોય તો પહેલું સમીકરણ છે 2x - 11y + 29 = 0, આને 11 વડે ગુણી લઈએ, 11 + 77 = 77, આ થશે 11y અને આ 11 ને 11 નો વર્ગ એટલે 121 = 0, નિશાની બદલી નાખો એટલે 11y ને 11y કેન્સલ, 77 માંથી 2 જાય તો -75x = 121 ને 29 એટલે 150 = 0. તો જો x = 2 આવી ગયા, 75 × 2 એટલે 150, x = 2 છે સમીકરણ નંબર 2 માં મૂકી દઈએ એટલે 14 × 7 = 14 -y - 11 = 0, y પેલી બાજુ જાય એટલે +14 માંથી 11 જાય એટલે 3, એટલે x ની વેલ્યુ 2, y ની વેલ્યુ 3, તો શંકુ નું કેન્દ્ર 2, 3. આના બહુ વધારે એક્ઝામ્પલ આપણે નથી કરતા, કેમ કે શંકુ પેલા ઓળખતા તમને આવડી ગયું અને જો એ ઓળખાય જાય તો શંકુ નું કેન્દ્ર મેળવતા આવડી જાય. બરાબર છે? ડાયરેક્ટ પણ તમે મેળવી શકો, સાંભળજો, આપણી પાસે એવું નથી કે સૂત્ર નથી, શોર્ટકટ પણ છે. એ સૂત્ર હું અહીંયા તમને લખી દઉં, શંકુ નું કેન્દ્ર શોધવા માટેનું શોર્ટકટ સૂત્ર શું છે? તો એ છે HF - BG / AB - H² અને GH - AF / AB - H² આને યાદ રાખવું પડે. બરાબર ને? આ સૂત્ર આપણે યાદ રાખીને રાખવું પડે, જો શોર્ટકટ નો ઉપયોગ કરવો હોય તો સૂત્ર યાદ રાખવું પડે. અને આમાંથી તમારે એ મેળવવો પડે 14, એચ કેટલો -2, બી કેટલો 11, જી જો -22, 2g = -44, પછી એફ કેટલો -29 અને c = 71. આ બધું છે ને એ મેળવી અને આમાં મૂકવું પડે એટલે તમને મળે કેન્દ્ર. જોઈ લઈએ કેન્દ્ર ખરેખર આનો 2, 3 આવે છે કે નહીં. એચ અને એફ નો ગુણાકાર 29 × 58 +58 -BG એટલે 22 × 11 એટલે પેલા તો -+ થઈ જશે જો, અને 22 × 11 22 ના 10 જોડે ગુણાકાર કરો એટલે 220, ને એમાં હજી એક વખત 22 ઉમેરો એટલે 242 ના છેદમાં AB - H² AB એટલે 14 × 11 14 × 11 એટલે 140 + 14 તો 154 154 + H² સોરી -H² - H² એટલે 4, નીચે અહીંયા પણ 154 - 4 GH, G અને H નો ગુણાકાર 22 × 44 +44 -AF -, પેલા તો જો પ્લસ થઈ જશે. બરાબર ને? 29 × 14 કરવા હોય તો 14 × 29 14 × 30 - 1 કરાય ને, 14 × 3 = 42 એટલે 420 માંથી 14 જાય તો 406 વધે, 406 વધે ને, કેલ્સી તો હોય ને આપણી પાસે એટલે આવી ટ્રીકો કરવી પડે. 8 ને 2 = 10 વધી કેટલી? ઉપર 1, 8 ને 4 = 9 ને 1 = 10 વધી કેટલી? એટલા 300 ને અહીંયા 150 જો, અહીંયા નીચે તો 150, 406 ને 44 450. તો દેખાય છે તમને કે 300 / 150 એટલે 2 અને 450 / 150 એટલે 3 આવી ગયો 2, 3. બંનેમાં સરખી જ વાર લાગે પણ જેને વિકલન આવડતું હોય ને એને આ જ મેથડ કરવાની, કદાચ એવું બને આમાં ગુણાકાર ને એવું થોડુંક ડિફિકલ્ટ બની જાય એ કરતા જ કરવા. અને તમને ખબર છે પરવલયનું કેન્દ્ર અસ્તિત્વ શું કામ ન ધરાવે? કેમ કે આ સૂત્ર છે એમાં છેદમાં જો શું છે AB - H² અને તમને યાદ હોય તો હમણાં જ આપણે ભણી ગયા છે કે પરવલય માટે H² - AB = 0 હોય, એનો મતલબ અહીંયા છેદમાં 0 આવે, તો છેદમાં 0 આવે તો એના X નું અસ્તિત્વ નથી, Y નું અસ્તિત્વ નથી એટલે પરવલયમાં કેન્દ્ર હોય નહીં. ખ્યાલ આવે છે? રાઈટ. હમણાં આપણે એક દાખલો સાબિત કર્યો જેમાં શંકુનું સમીકરણ શું દર્શાવતું હતું? પરવલય. એ પરવલયમાં કેન્દ્ર મળે.
શું કામ? કેમ કે આ સૂત્ર આ શોર્ટકટ છે, શોર્ટકટ પણ ક્યાંક સાબિતી થી જ આવી હશે ને, સાબિતી દ્વારા છેદમાં આ આવે છે, અને છેદમાં આ આવે છે તો છેદમાં જે આવે છે ને એ પરવલય માટે ઝીરો હોય, એટલે કેન્દ્રનું અસ્તિત્વ હોય નહીં. તો આ હતી શાંકવની બેઝિક માહિતી. શાંકવનું વ્યાપક સ્વરૂપનું સમીકરણ આપ્યું હોય ને તો કઈ રીતે તમે શાંકવને બાયફર્ગેટ કરી શકો, કોને આધારે અલગ પાડી શકો. હવે નેક્સ્ટ ટાઈમ આપણે પરવલયની શરૂઆત કરશું, પણ શરૂઆત કરતા પહેલા એનસીઆરટી ને ટેક્સ્ટ બુક લેવલનું જે કઈ આપણે કામ કરી ગયા છે પ્રમાણિત સ્વરૂપનું, એ પહેલા જોઈ લેજો. નાભી, નિયામિકા, બરાબર, નાભિલંબ, નાભિલંબના અંત્ય બિંદુ, આ બધું તમે એક વખત જોઈ લેજો, એટલે આપણે જયારે એ બધાનો ઉપયોગ કરીએ તો તમને કઈ નવું ન લાગે. પરવલય, ઉપવલય, અતિવલય બધાનું જોઈ લેવાનું. સૌથી પહેલા આપણે પરવલય વિશે વાત કરશું, ઉપવલય ને પછી અતિવલય.